નવરાત્રિના તહેવારોની હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે સુરતની મહિલા વકીલ મંડળ દ્વારા સરકારની ગાઈડલાઈનનું પાલન કરી ગરબાની ઝલક. કોરોનાના સંક્રમણના સમયે નવરાત્રિ ગરબાની સૌથી મોટી ખોટ ખેલૈયાઓને વર્તાશે તેવા સમયે સરકારે 200 વ્યક્તિઓ સાથે જ રમવાની મંજૂરી આપી છે. પરંતુ સુરતના એક મહિલા મંડળ દ્વારા અનોખા ગરબા રમવાનો વિચાર આવ્યો છે તેનો અહેવાલ અહીંયા રજૂ કરવામાં આવે છે. આ સમયે કોરોનાની મહામારી વચ્ચે ઘરે બેઠા ગરબાનું આયોજન કર્યું છે તેમાં 9 દિવસ માટે સુરતમાં આ ગરબા યુનિક બની રહેશે. સુરતમાં માતાજીના ગરબા અનોખી રીતે કરવામાં આવશે. તેમાં માતાજીની મૂર્તિ કે ફોટા કેન્દ્ર સ્થાને મૂકીને તેને ફરતે અલગ અલગ બેસીને મા અંબાની આરાધના કરવામાં આવશે. ગરબા ગુમાવીને નહીં, માતાજીના પારંપરિક ગરબા લઈને નવરાત્રિની ઉજવણી કરવામાં આવશે. કેવી વિસ્તૃત માહિતી પ્રાપ્ત થવા પામી છે તેવી હાલના કોરોના વાયરસમાં સુરતના વકીલ મંડળ દ્વારા આ પ્રકારના ગરબા શ્રેષ્ઠ બની રહે તેવું દેખાઈ રહ્યું છે. અગરસિંહ ચૌહાણ, ZSTV, દેગામ.